હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ અમીશાઝ કન્ફેક્શનરી. ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે બટરસ્કોચ ચોકલેટની રેસીપી લઈને આવી છું. તે એકદમ બનાવવામાં એકદમ સહેલી છે. તમે આસાનીથી ઘરે બનાવી શકો છો. તો ચાલો આપણે શરૂ કરીએ ચોકલેટ બનાવવાનું. તો એના માટે મેં ઘરે બનાવેલા બટરસ્કોચ લીધું છે. તો ફ્રેન્ડ્સ, ઘરે તૈયાર કરેલા બટરસ્કોચને આપણે નાના નાના ટુકડાઓમાં એને તોડી દઈશું. એકદમ બારીક કરી દેવાનું છે. તમે વજનદાર કોઈ પણ વસ્તુથી એને બારીક કરી શકો છો. મેં દસ્તો લીધો છે, તમે જોઈ શકો છો. એનાથી આપણે એને એકદમ બારીક ટુકડા કરી નાખીશું. અને આ આપણે ચોકલેટમાં યુઝ કરવાના છીએ. ફ્રેન્ડ્સ, આ ચોકલેટ ઘર બનાવવામાં ખૂબ જ ઇઝી છે. અને આ ચોકલેટ નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવે છે. એના માટે મેં 100 ગ્રામ ચોકલેટને મેલ્ટ કરી દીધી છે. ડાર્ક કમ્પાઉન્ડ લીધો છે અને તેને આવી રીતે મારી પાસે રાઉન્ડ શેપનું મોલ્ડ છે, તેમાં આપણે એને હાફ જ ફિલ્ડ કરવાની છે, આખી નથી ભરી દેવાની. કારણ કે ફ્રેન્ડ્સ, આની આપણે કેવિટી બનાવી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો કે હું એને સ્પૂનની મદદથી ચારે બાજુ એને સ્પ્રેડ કરું છું, જેથી કરીને મોલ્ડમાં કંઈ પણ જગ્યા બાકી ના રહી જાય. આ રીતે તમારે મોલ્ડને ચારે બાજુથી કવર કરી દેવાનો છે ચોકલેટથી. તમે જોઈ શકો છો બધા મોલ્ડને આપણે કેવિટીને ચોકલેટથી કવર કરી દીધી છે. હવે આપણે તેને એક્સ્ટ્રા જે ચોકલેટ છે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તેના માટે મેં મોલ્ડને ઊંધો કરી દીધો છે, જેથી કરીને આપણે જે એક્સ્ટ્રા ચોકલેટ છે તે આપણે એને રિમૂવ કરી દઈશું. તમે જોઈ શકો છો એક્સ્ટ્રા ચોકલેટ બધી નીચે આવી ગઈ છે પેપરમાં, તમે જોઈ શકો છો. હવે આપણે મોલ્ડને ક્લીન કરી દઈએ. એને તમે નાઈફની મદદથી ઇઝીલી ક્લીન કરી શકો છો. આ રીતે આપણે એને ક્લીન કરી દેવાનું છે. અને હવે તેને આપણે 5 થી 7 મિનિટ માટે ચીલ કરવા મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે જે કેવિટી છે ચીલ થઈ ગઈ છે, સેટ થઈ ગઈ છે. હવે એને એમાં આપણે જે બટરસ્કોચ રેડી કર્યા છે તે એડ કરીશું. બટરસ્કોચને ફ્રેન્ડ્સ આખા કેવિટીમાં ઉપર સુધી નથી ભરી દેવાના, કારણ કે આપણે પછી જ્યારે ચોકલેટથી એને કવર કરીએ તો એ સારી રીતે ફિનિશિંગ સાથે કવર થઈ જાય. તો આ રીતે આપણે એમાં બટરસ્કોચના પીસીસ એડ કરીએ છીએ. આ ચોકલેટ ફ્રેન્ડ્સ તમે કોઈ બી ફેસ્ટિવલમાં કે એમનેમ પણ તમે કોઈને ગિફ્ટ આપી શકો છો. આ એકદમ ઇઝીલી બની જાય છે અને ગિફ્ટમાં સારી પણ દેખાય છે. આ રીતે આપણે દરેક કેવિટીમાં બટરસ્કોચ એડ કરી દઈએ. તમે બજારમાં જે બટરસ્કોચ મળે છે એ પણ તમે યુઝ કરી શકો છો. મેં અત્યારે ઘરે બનાવેલું બટરસ્કોચ ક્રંચ એડ કર્યું છે. અને આ ફ્લેવર ફ્રેન્ડ્સ નાના મોટા સૌને ભાવે છે. આ રીતે બધી કેવિટીમાં આપણે બટરસ્કોચ એડ થઈ ગયો છે. હવે આપણે તેના ઉપર જે બાકી રહેલી આપણી ડાર્ક ચોકલેટ છે એનાથી કવર કરી દઈશું. દરેક કેવિટીને ફ્રેન્ડ્સ આપણે સરસ રીતે કવર કરવાની છે, જેથી કરીને એક પણ બટરસ્કોચનો પીસ બહાર ના દેખાય.
આ રીતે આપણે બધી કેવિટીને કવર કરી દઈશું. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણે બધી કેવિટીને કવર કરી દીધી છે. હવે તેને આપણે ટેપ કરી દઈશું અને એને 10 મિનિટ માટે ફ્રીઝમાં સેટ થવા મૂકી દઈશું. સાઈડમાંથી આપણે થોડું ક્લીન કરી દેવાનું છે. એક્સ્ટ્રા જે ચોકલેટ બહાર આવી ગઈ હોય એને થોડી ક્લીન કરી દેવાની. અને હવે તેને આપણે સેટ થવા મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ આપણી ચોકલેટ સેટ થઈને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે અનમોલ્ડ કરી દઈએ. તમે ઇઝીલી જેને અનમોલ્ડ કરી દેશો એના માટે પહેલાં આપણે સાઇડ્સને ચોકલેટથી છૂટી પાડી દઈશું અને પછી તેને અનમોલ્ડ કરી દઈશું. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ઇઝીલી અનમોલ્ડ થઈ ગઈ છે આપણી ચોકલેટ. તો ફ્રેન્ડ્સ તમારી સામે બટરસ્કોચ ચોકલેટ બનીને રેડી છે. તો ફ્રેન્ડ્સ તમને મારી રેસીપી ગમી હશે એવી આશા રાખું છું. અને જો તમને આ રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવી નવી વેરાયટી ઓફ ચોકલેટ્સ લઈને હું તમારી સમક્ષ આવી શકું. તો ફ્રેન્ડ્સ ખૂબ જ યમી એવી બટરસ્કોચ ચોકલેટ બનીને રેડી છે. તો છે ને ફ્રેન્ડ્સ, સુપર ઇઝી અને એકદમ ટેસ્ટી એવી બટરસ્કોચ ચોકલેટ. આશા છે તમને મારી રેસીપી ગમી હશે. થેન્ક યુ ફોર વોચિંગ.